Chapter 6 Object Oriented Concepts. Introduction જોઈએ તો Object Oriented Programming Concept started originating in 1960 માં એ સ્ટાર્ટ થયું. Since mid 1980 it had become a main programming language. ઓકે, એટલે 1960 થી શરૂ થયેલું અને 1980 માં એ મેઇન પ્રોગ્રામિંગ લેંગ્વેજ બની ગઈ. બરાબર છે. અને એ કોમ્પ્લેક્સ સોફ્ટવેરને સિમ્પલ સોફ્ટવેર થ્રુ એને ઓબ્જેક્ટ ઓરિએન્ટેડ પ્રોગ્રામિંગ લેંગ્વેજનું ડેવલપમેન્ટ થયું. તો કેટલીક પોપ્યુલર ઓબ્જેક્ટ ઓરિએન્ટેડ પ્રોગ્રામિંગ લેંગ્વેજ અહીંયા આપેલી છે: C++, જાવા, સી હેઝ, VBNet, ASP.NET એન્ડ PHP. લિસન, હવે સી લેંગ્વેજ જે તમે 10th માં ભણી ગયા એ ઓબ્જેક્ટ ઓરિએન્ટેડ લેંગ્વેજ નથી, પણ C++ અને સી હેઝ ઓબ્જેક્ટ ઓરિએન્ટેડ લેંગ્વેજ છે. જાવા જે શીખવાના બે નેટવાળી છે, VBNet અને ASP.NET, અને એક PHP. અને થોડું ટ્વિસ્ટ કરીને પૂછવું હોય ને તો એ લોકો એ રીતે ક્વેશ્ચન પૂછી શકે કે નીચે લિસ્ટ કરેલી છે એમાંથી કયો ઓબ્જેક્ટ ઓરિએન્ટેડ પ્રોગ્રામિંગ લેંગ્વેજ નથી, અને નથી જ્યારે આવે ત્યારે કયા છે એ ઓપ્શન 3 રાઈટ શોધવા પડે ને રોંગ શોધવા પડે. એના માટે રાઈટ આન્સર શું છે એ તમને ધ્યાનમાં હોવા જોઈએ. નેક્સ્ટ છે સેકન્ડ ક્વેશ્ચન આમાંથી એક પૂછાયો કે પ્રોગ્રામિંગ લેંગ્વેજ કેન બી ડિવાઇડેડ ઇન્ટુ 2 કેટેગરી. બે કેટેગરીમાં પ્રોગ્રામિંગ લેંગ્વેજને ડિવાઈડ થાય. ફર્સ્ટ ઇઝ અ સ્ટ્રક્ચરલને પ્રોસિજરલ કહેવાશે, એન્ડ સેકન્ડ ઇઝ અ ઓબ્જેક્ટ ઓરિએન્ટેડ. ઇન અ સ્ટ્રક્ચરલ પ્રોગ્રામ ફોકસ ઓન રાઇટિંગ ફંક્શન એન્ડ પ્રોસિજર. એ સીધો ચાલશે, ફંક્શન અને પ્રોસિજર પર ફોકસ હોય. અને ઓબ્જેક્ટ ઓરિએન્ટેડ પ્રોગ્રામમાં ફોકસ શાના પર હશે? ઓબ્જેક્ટ પર હશે. હવે સિમ્પલ લેંગ્વેજમાં ઓબ્જેક્ટ શું છે એ જો કહીએ તો ઓબ્જેક્ટ એટલે પર્સન. સમજો, વસ્તુ કે પર્સન કે કંઈ પણ હોઈ શકે. એક સાદું અહીં તો 12A આપણો ક્લાસનું નામ છે, તો તમે ઇન્ડિવિજ્યુઅલ પર્સન જે 12Aમાં છે તો એ બધા ઓબ્જેક્ટ કહેવાશે. અને એ બધા ઓબ્જેક્ટની પ્રોપર્ટી સેમ. જેમ કે તમારું રોલ નંબર, પ્રોપર્ટી કોને કહેવાય? ફર્સ્ટ નેમ, લાસ્ટ નેમ, સિટી નેમ, એડ્રેસ, ફોન નંબર, આ બધી પ્રોપર્ટી છે. પણ એ તમે અલગ કેવી રીતે પડો છો? એ પ્રોપર્ટીની વેલ્યુથી એકબીજાથી અલગ પડો છો. In object-oriented program, the focus is on object which contain both data and functionality together. For a library application હોય તો ફોકસમાં શું હોય? સ્ટુડન્ટ, બુક, લાઇબ્રેરી, એક્સેટ્રા. The power of object-oriented programming language enable to programmer to create modular, reusable and extendable code. મોડ્યુલર, રીયુઝેબલ અને એક્સટેન્ડેબલ એટલે એને તમે એક્સટેન્ડ કરી શકો, રીયુઝ કરી શકો, અને મોડ્યુલર એટલે અલગ અલગ ભાગમાં વેચી શકો. એટલે પ્રોગ્રામ ફ્લેક્સિબિલિટીમાં તમારા મેઇન પ્રોગ્રામના કોડને ડિસ્ટર્બ કર્યા વગર તમે એની અંદર ચેન્જ કરી શકો. ઓબ્જેક્ટ ઓરિએન્ટેડ પ્રોગ્રામિંગ યુઝિસ ઓબ્જેક્ટ એઝ ઇટ્સ ફંડામેન્ટલ બ્લોક. ઓબ્જેક્ટ ઓરિએન્ટેડ પ્રોગ્રામિંગમાં તમારો ઓબ્જેક્ટ એ ફંડામેન્ટલ બ્લોક છે. ઓકે, ફંડામેન્ટલ પાયાની વસ્તુ શું છે? તો ઓબ્જેક્ટ. A computer language is object oriented if they support 4 specific object property called abstraction, encapsulation, polymorphism and inheritance. આ 4 સ્પેસિફિક પ્રોપર્ટી છે જે આપણે ડિટેલમાં જોવાના જ છે. નેક્સ્ટ, ઓબ્જેક્ટ. In the real world, objects are the entity of which the word comprise. Some object can be concrete thing like person, car, coffee, pen, pencil, તમે કોઈ બી લઈ શકો. એન્ડ અધર, એને કોન્ક્રીટ થિંગ્સ કેમ કહેવાય? જેને તમે ટચ કરી શકો, જોઈ શકો. અને અધર આર એબ્સ્ટ્રેક્ટ થિંગ. એબ્સ્ટ્રેક્ટ દેટ મીન્સ એબ્સ્ટ્રેક્ટ શબ્દનો મિનિંગ શું થાય? કે જેને આપણે ટચ કરી શકતા નથી. જેમ કે ડેટ એન્ડ ટાઈમ, તો આ પણ એક ઓબ્જેક્ટ જ થયા. ફોર એક્ઝામ્પલ, એવરી પર્સન
has characteristics like name, city, gender, birth date, profession. In object-oriented terminology, characteristics are known as property or a attribute. તમારી જે કેરેક્ટરિસ્ટિક છે તેને પ્રોપર્ટી અધરવાઇઝ એટ્રીબ્યુટ કહેવાય. યુનિકલી ડિસ્ટિંગ્વિશ વન પર્સન ફ્રોમ અધર વી યુઝ ધ વેલ્યુ ઓફ ધીસ કેરેક્ટરિસ્ટિક. બે માણસને એકબીજાથી અલગ પાડવા માટે આપણે આ પ્રોપર્ટીનો યુઝ કરીએ કે રામ અને શ્યામ ડિફરન્ટ પર્સન છે. વેન ટુ પર્સન હેવ અ સેમ નેમ તો ડિફરન્ટ એની બર્થ ડેટ હોય. બરાબર છે. ઇન ધ સેમ વે to identify object we use value of this attribute. ઓબ્જેક્ટને ઓળખવા માટે અલગ પાડવા માટે એની વેલ્યુઓ જોવી પડે. ફર્સ્ટ નેમ લાસ્ટ નેમ છે તો એની વેલ્યુ શું છે? ધ વેલ્યુ આર કોલ્ડ સ્ટેટ. ફોર એક્ઝામ્પલ કોઈ પર્સનનું નામ લઈએ, ફર્સ્ટ નેમ રાહુલ, લાસ્ટ નેમ પટેલ, તો રાહુલ અને પટેલ એ શું કહેવાશે? સ્ટેટ કહેવાશે એનું. Additionally, there is a behavior associated with object. ઓબ્જેક્ટની સાથે બિહેવિયર પણ જોડાયેલું છે. ફોર એક્ઝામ્પલ, પર્સન ટેક અ બર્થ, ગીવ નેમ, ચેન્જ લોકેશન. ધ બિહેવિયર ઓલ્સો નોન એઝ મેથડ. બિહેવિયર ને મેથડ સેમ છે અને પ્રોપર્ટીને એટ્રીબ્યુટ સેમ છે, ધ્યાન રાખજો. બિહેવિયર એટલે કોઈક એક્ટિવિટી, એને મેથડ પણ કહી શકાય, ને પ્રોપર્ટી એટલે એની કેરેક્ટરિસ્ટિક્સ, એને એટ્રીબ્યુટ પણ કહી શકાય, અને સ્ટેટ એટલે પ્રોપર્ટીની વેલ્યુ. આટલું બરાબર ધ્યાન રાખજો. ઇન ઓબ્જેક્ટ ઓરિએન્ટેડ પ્રોગ્રામિંગ, attribute that describe the object are also referred to as a data field. The data attribute and behavior method associated with object collectively referred to as a member or a feature. બરાબર, એને ડેટા ફિલ્ડ પણ કહેવાય. અને ઓબ્જેક્ટ છે તો એની પ્રોપર્ટી અને એનું બિહેવિયર ભેગા થાય એટલે એને મેમ્બર કહેવાશે. મેમ્બર ઓર અ ફીચર. નેક્સ્ટ છે ટોપિક, વેન વી ડિઝાઇન એની સોફ્ટવેર એપ્લિકેશન, તો આપણે મિનિંગફુલ એનું જોઈશે. ફોર એક્ઝામ્પલ, ટ્રેનની એપ્લિકેશન છે, રેલવેની એપ્લિકેશન છે, તો એમાં ઓબ્જેક્ટ કયા આવશે? ટ્રેન, પેસેન્જર ટિકિટ જ આવે, એની અંદર કંઈ કાર ને આવવાનું નથી. ઓકે. નેક્સ્ટ ઇઝ અ ક્લાસ. ફોર ધ એક્ઝામ્પલ ઓફ ઓબ્જેક્ટ person, it can be easily seen that various object possess same characteristic and behavior differ from each other only in the state that they hold. એટલે કે તમે જ અત્યારે સિમ્પલ છો તો ડિફરન્ટ ઓબ્જેક્ટ છો, એ ડિફરન્ટ ઓબ્જેક્ટની પ્રોપર્ટી સેમ છે પણ એની વેલ્યુ જુદી છે, તો તમે બધા ભેગા થઈને એક ક્લાસ બને. અહીંયા નીચે જુઓ, ક્લાસ ઇઝ અ ટેમ્પલેટ ફોર મલ્ટિપલ ઓબ્જેક્ટ વિથ સિમિલર ફીચર. ક્લાસ શું છે? ટેમ્પલેટ એટલે રેડીમેડ એક માળખું છે જેમાં ઘણા બધા ઓબ્જેક્ટ ભેગા થાય સિમિલર ફીચરવાળા. ફોર એક્ઝામ્પલ, આપણો ક્લાસ છે 12A. ઇટ ડિસ્ક્રાઇબ ધ ગ્રુપ ઓફ ઓબ્જેક્ટ વિથ સિમિલર એટ્રીબ્યુટ એન્ડ કોમન બિહેવિયર. ઓબ્જેક્ટ ઇન અ સેમ ક્લાસ શેર કોમન સિમેન્ટિક પર્પઝ. હવે અહીંયા તમે ફિગર જોશો ને, તો આ ફિગરની અંદર પર્સન ક્લાસનું નામ છે. આ શું છે? આ તો આ તમારી થઈ પ્રોપર્ટી, અને આ ડિફરન્ટ ઓબ્જેક્ટ, ધેર ઇઝ 1 2 3 4 5 એ આપણા ઓબ્જેક્ટ થયા, અને આ પ્રોપર્ટીની વેલ્યુ આ જે તમને દેખાય છે એ શું છે? પ્રોપર્ટીની વેલ્યુ છે. ચલો એની અંદર ક્લાસ ડાયાગ્રામ જોઈએ. ધ ક્લાસ ડાયાગ્રામ પ્રેઝન્ટ કલેક્શન ઓફ ક્લાસીસ. આ ક્લાસ ડાયાગ્રામ છે. એક પહેલાં સિમ્પલ સમજાવી દઉં તો પહેલાં ઉપર ક્લાસનું નેમ, ફોર એક્ઝામ્પલ આપણો 12A ક્લાસ છે. પછી છે એટ્રીબ્યુટ. એટ્રીબ્યુટમાં નેમ ને આવશે, વિઝિબલી એટ્રીબ્યુટ, અને વિઝિબિલિટી ઓપરેશન એટલે બિહેવિયર કે મેથડ. આ ત્રણ જ વસ્તુ છે જે ક્લાસ ડાયાગ્રામમાં આપેલું છે. The class diagram presents a collection of class, constraint and relationship among class.
Unified Modeling Language UML can be used to create model of object-oriented software to help with design of application. આ UML નું full form પૂછાય. UML is a visual modeling language defined and maintained by OMG. Oh my god, નહીં પણ Object Management Group. UML specify several diagram. અહીંયા diagram આપેલી છે. The purpose of class diagram is to model the static view of application. ઓકે, તો અહીંયા ક્લાસ ડાયાગ્રામમાંથી ક્વેશ્ચનમાં શું આવે કે ફર્સ્ટ પાર્ટમાં શું આવે, સેકન્ડ પાર્ટમાં. પહેલાં તો ક્લાસ ડાયાગ્રામ 3 પાર્ટમાં ડિવાઈડ થયેલી. જુઓ, ફર્સ્ટ નેમ ઓફ ધ ક્લાસ ઇન અ ટોપ સેક્શન. તો અહીંયા ક્લાસ નેમ, અહીંયા આપણા ક્લાસનું નામ છે પર્સન. ઓકે, તો ફર્સ્ટ નેમ ઓફ ધ ક્લાસ, અહીંયા ક્લાસ નેમ આપણું શું છે? પર્સન. સેકન્ડ થિંગ, એટ્રીબ્યુટ એન્ડ પ્રોપર્ટી ઓફ ક્લાસ ઇન અ મિડલ સેક્શન. તો આ જુઓ, આ શું છે? એટ્રીબ્યુટને પ્રોપર્ટી કહી શકાય. તો નેમની બાજુમાં સ્ટ્રિંગ લખેલી, આ એની ડેટા ટાઈપ છે જે તમે 10thમાં ભણી આવેલા. સ્ટ્રિંગ એટલે શું? મોર દેન 1 કેરેક્ટર. તો નેમની ડેટા ટાઈપ સ્ટ્રિંગ. સિટી પણ મોર દેન 1 કેરેક્ટર લખવા પડે એટલે એમાં પણ સ્ટ્રિંગ. હવે જેન્ડરમાં એક જ કેરેક્ટર એમ ફોર મેલ એન્ડ એફ ફોર ફિમેલ. બર્થ ડેટમાં ડેટા ટાઈપ ડેટ લીધી છે અને પ્રોફેશનમાં લીધું છે સ્ટ્રિંગ, કારણ કે એ પણ તમારે કંઈક ડૉક્ટર, એન્જિનિયર કે ટીચર કે એ રીતે લખવું પડે. તો સેકન્ડ પાર્ટ તમારો શું થઈ ગયો? એટ્રીબ્યુટ. એન્ડ થર્ડ પાર્ટ બિહેવિયર ઓર ઓપરેશન. તો અહીંયા છે સેટ બર્થ ડેટ, ચેન્જ સિટી. બર્થ ડેટ સેટ કરી છે, ચેન્જ સિટી છે. તો ક્લાસ ડાયાગ્રામમાં તમારે શું યાદ રાખવાનું? ફર્સ્ટ ક્લાસ નેમ, સેકન્ડ પ્રોપર્ટી ઓર અ વેલ્યુ, એન્ડ થર્ડ ઇઝ અ બિહેવિયર ઓર મેથડ. સિમ્પલ આજનું તમે લેક્ચર જુઓ તો એમાં આપણે 3 શબ્દ વારંવાર શીખ્યા: ઓબ્જેક્ટ, ક્લાસ, પ્રોપર્ટી, બિહેવિયર અને મેથડ. તો ઓબ્જેક્ટ એટલે સિંગલ પર્સન ઓર કંઈ વસ્તુને ઓબ્જેક્ટ કહી શકાય. પ્રોપર્ટી, એટ્રીબ્યુટ એટલે તમે પહેલાં ઓબ્જેક્ટ એટલે તમારે પોતાની કલ્પના કરી લેવાની. પ્રોપર્ટી અને એટ્રીબ્યુટ એટલે તમારે શાની કલ્પના કરવાની? કે તમારું નેમ, તમારું સરનેમ, તમારું એડ્રેસ. સ્ટેટ એટલે એની વેલ્યુ. અને બિહેવિયર ને મેથડ એટલે શું? કંઈક એક્ટિવિટી થતી હોય ને એને બિહેવિયર કે મેથડ કહેવાશે. ક્લિયર? બાકીનું નેક્સ્ટ આપણે નેક્સ્ટ સેશનમાં જોશું. થેન્ક યુ.